सदानन्दाम्बोधिः स्मितरुचिरपूर्णेन्दुवदन प्रफुल्लाम्बोजन्मच्छदसदृशशोभाक्षियुगल कृपापारावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयदिशहि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामीनारायण भगवाननी श्री हरि कृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय। बधाई वाला भक्तों ने थी जय स्वामीनारायण। वाला भक्तों सांजनी अपनी वचनामृतनी कथा चाली रही छे। वच्चे वच्चे अपने विविध संतोनो पन लाभ लईए छे। गरडांत्य प्रकरणनो त्रीसमो वचनामृत जयरे आजे अपने आव्या छीए। आ वचनामृतनो हेडिंग नंद संतोए आप्यु छे पांच वार्ताना अनुसंधाननो। पण आ वचनामृत वाँचता घनी बधी अगत्यनी हूँ मानु छु। ज्यां सुधी आ वचनामृतनो मने अभ्यास छे त्यां सुधी एम कही शकूं कि आ वचनामृतनी अंदर कुल सात वातनु अनुसंधान श्रीजी महाराज जनावता होय। सात वातना अनुसंधाननी अंदर पण मुमुक्षु माटे श्रीजी महाराज पांच वातनु अनुसंधान कहे छे। छेल्ला बे अनुसंधानो श्रीहरिना पोताना छे। वचनामृतमां आपणे थोड़ी नजर नाखीए। स्वामीनारायण हरे स्वामीनारायण हरे। संवत 1885 ना पोष सुधी पूनमने दिवस श्रीजी महाराज श्री गरडा मध्ये दादा खाचरना दरबार में श्री गोपीनाथजी मंदिर ने विषे विराजमान हता अने सर्व श्वेत वस्त्र धारण कर्या हता अने पोताना मुखारविंदनी आगळ मुनि तथा देश देशना हरिभक्तनी सभा भराईने बैठी हती। पछी श्रीजी महाराज बोल्या जे अमारा मनमां आ बे वार्ता गमे छे ने त्यां मन अटके छे। तेमा एक तो जेने एम होय जे एक चैतन्यना तेजनो राशि छे ने तेना मध्यने विषे श्री पुरुषोत्तम भगवाननी मूर्ति सदा विराजमान छे एवो दृढ़ निश्चय होय अने ते भगवाननी उपासना भक्ति करतो होय ते वात गमे पण केवळ चैतन्य तेजने मानतो होय अने तेनी उपासना करतो होय अने भगवानने सदा साकार न मानतो होय अने तेनी उपासना न करतो होय ते न गमे। श्रीजी महाराज वातनी शरूआतनी अंदर पोताना मनमां गमती बे वातो कहे छे। दरेकनी पासे पोतानुं मन होय छे। मननी अंदर श्रीजी महाराज ने बे वातो गमे छे। गमे छे एटलुं ज नहीं पण जे वात गमे छे त्यां श्रीजी महाराज के मारुं मन अटके छे। बहु समझवा जेवी वात छे। मन अटक्यू कोने कहेवाय? आपणुं मन क्यांय अटके छे खरु? अटके छे कहता स्थिर थाय छे, कहता चोटे छे। दरेकनुं मन कोईक ने कोईक जगह अटकतुं होय छे।
શાસ્ત્રોના મત પ્રમાણે મન ચંચળ છે, મન ક્યારેય સ્થિર થતું નથી, કહેતા અટકતું નથી, સતત ગતિશીલ છે એનું નામ જ મન છે, સતત પરિવર્તનશીલ છે એનું નામ જ મન છે, સતત વિષયોનું પરિમાણ કરીને શ્રેષ્ઠ વિષય તરફના ખેંચાણમાં દોડવું એનું નામ જ મન છે. મન હંમેશા એવો વિચાર કરે છે કે હું જે વિષયને પ્રાપ્ત અત્યારે કરેલો છે મારી પાસે એના કરતાં શ્રેષ્ઠ વિષય કયો છે, એટલે મન ત્યાંથી ઉખડી અને શ્રેષ્ઠ વિષયમાં ચોંટે, એને મન અટક્યું કહેવાય. આપણે બધાએ આપણા જીવનની અંદર જોઈ શકીએ છીએ કે આપણી જેવી બુદ્ધિ હશે, આપણે જેવી રીતે વિષયોને ખોટા કર્યા હશે, આપણું જેવી રીતે આ જગતને ખોટા કરવાની આપણી બુદ્ધિમાં પરિમાણ થયેલું હશે એ પ્રમાણે આપણું મન અટકતું હશે. જેમ કે કોઈને ભારતમાં રહેવાનું મળે છે અને કોઈને અમેરિકામાં રહેવાનું મળે છે. જે વખતે આપણને ફક્ત ભારતની જ બોર્ડરોની ખબર હતી ત્યારે ગામડામાં રહેતા હતા, તો ગામડામાંથી શહેર તરફ આપણે જઈએ એટલે આપણું મન અટકી જતું હતું, કે ગામડાની જગ્યાએ શહેરમાં મકાન થયું ને શહેરમાં રહેવા મળ્યું એટલે હું સુખી થઈ ગયો, મન અટકી ગયું. ત્યાંથી હવે શહેરમાંથી છોડીને મુંબઈ જેવું મોટું શહેર હોય, પૂના જેવું મોટું શહેર હોય ત્યાં રહેવા મળે છે, તો વડોદરા ને અમદાવાદ છૂટી જાય છે અને મન ત્યાં અટકે છે. એના કરતાંય વિશેષ અમેરિકા જેવામાં રહેવા મળે છે તો એ શહેરો પણ છૂટી જાય છે અને અમેરિકામાં મન અટકે છે. કહેતા જે જગ્યાએ સંપૂર્ણ સુખ માન્યું છે ત્યાં જ મન અટકે છે. દરેક વ્યક્તિનું મન જે જગ્યાએ એને પોતે સુખની માનીતા માનેલી છે, પછી ભલે એને દુઃખમાં માનેલું હોય, કારણ કે આપણા જાજા તો મન અટકવાના વિષયોમાં જ હોય છે અને તમામ વિષયો દુઃખરૂપ છે, મન ત્યાં જ અટકે છે. લોયાના દરબારને સુરેન્દ્રનગર લઈ ગયા, સુરેન્દ્રનગર લઈ ગયા. સુરેન્દ્રનગર તો એને બહુ વાલું શહેર, સુરનગર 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 કરે એટલે સુરેન્દ્રનગર તો એને બહુ ગમ્યું. પણ પછી જ્યારે દરબારને અમદાવાદ લઈ જવામાં આવ્યા, વડોદરા લઈ જવામાં આવ્યા, ત્યારે એ દરબારને પૂછવામાં આવ્યું કે ભાઈ વડોદરા ને અમદાવાદ કેવું લાગ્યું, એ દરબાર કે વડોદરા ને અમદાવાદ મેં નપાસ કર્યું, મને પાસ ના પડ્યું. કેમ? તો કે કોઈ આપણા જેવું બોલે નહીં, કંઈ આપણા જેવો વેહ નહીં, આપણા જેવી કંઈ ભાષા નહીં, આપણને ભાવે એવું કંઈ મળે નહીં. હવે એને જે ભાવતું હોય કાઠિયાવાડનું ભોજન હવે વડોદરાની અંદર મળે, અમદાવાદમાં મળે, પાણીપુરી મળે. એ કે આપણા જેવો માનસ ના મળે, કોઈ મૂછોવાળો મળે નહીં, ગુજરાતમાં બધા મૂછો મુંડાયેલા મળે, ના મૂછોવાળા મળે, ના દરબાર મળે, ના ડાંગવાળા મળે, ના તલવારવાળા મળે, કરવાનું હું. એનું મન સુરેન્દ્રનગરમાં અટક્યું છે. હું એટલી જ વસ્તુ સમજાવવા માંગુ છું કે જે વ્યક્તિએ જ્યાં શ્રેષ્ઠ માન્યું છે ત્યાં એનું મન અટકેલું છે. જે વ્યક્તિને ગુલાબજાંબુ ન ભાવતા હોય ને અને એને બાજરાનો રોટલો ને છાસ જ ભાવતા હોય ને તો એનું મન ત્યાં અટકેલું છે. ભલે એને જ્ઞાન નથી કે શું સારું છે ને શું ખરાબ છે, પણ મન ત્યાં જ અટકે છે કે જેને શ્રેષ્ઠ જાણે છે. આપણા મન અનેક અનેક જગ્યાએ અટકેલા હશે, પણ આજે આપણે શ્રીજી મહારાજના કેટલાક વાક્યો સાધક તરીકેના છે, શ્રીજી મહારાજના કેટલાક વાક્યો ઉપદેશક તરીકેના છે, શ્રીજી મહારાજના કેટલાક વચનો કૃપા વાક્ય છે, શ્રીજી મહારાજના કેટલાક વચનો મુમુક્ષુ માટેની જીવન દોરીરૂપ છે, કેટલાક વચનો શ્રીજી મહારાજના શાસ્ત્રને પણ, શાસ્ત્રો જે પૂર્વે થયા એ શાસ્ત્રોનો પણ નિષેધ કરીને જાણે શ્રીજી મહારાજે કીધા હોય એવા પણ વચનો છે. આમાં શ્રીજી મહારાજ એમ કહે છે, હંમેશા આપણાથી કોઈ મહાન હોય ને એનું મન જ્યાં અટકતું હોય ને એના મને કરીને આપણે હંમેશા પરિમાણ કરતા હોઈએ છીએ. જેમ કે મને વિષયનું સુખ સારું લાગતું હોય
પણ મારાથી હું જેને શ્રેષ્ઠ માનું છું એ વ્યક્તિ મને એમ કહેશે કે આમાં સુખ નથી. એટલે મને લાગે છે, છતાંય હું એમ કહીશ કે ભલે મને સુખ લાગતું પણ આવા સંતને આવા ભક્ત કહે છે એટલે એમાં સુખ નથી, હું છોડી દઈશ. મને મંદિરે આવવાનું ગમતું નથી, મને આળસ છે, મને ઊંઘવું વધારે ગમે છે, પણ મને ભગવાનના સંત કે જેને હું શ્રેષ્ઠ માનું છું એને એમ કીધું મંદિર આવવાથી ફાયદો થાય એટલે હું ઊંઘ છોડીને મંદિરે આવું છું. કહેતા આપણે આપણાથી શ્રેષ્ઠ વ્યક્તિનું મન જે અટકે છે એ વસ્તુનો સ્વીકાર કરતા હોઈએ છીએ, કારણ કે મુમુક્ષુ છીએ. શ્રીજી મહારાજ મનુષ્ય આકારે આપણા જેવા જ એક સાધક તરીકે વાત કરી રહ્યા છે કે મારું મન અટકે છે. મારું મન કઈ જગ્યાએ અટકે છે શ્રીજી મહારાજ કે, તો એક ચૈતન્યના તેજનો રાશિ છે અને એ તેજના મધ્યને વિશે પુરુષોત્તમ ભગવાનની મૂર્તિ છે ત્યાં મારું મન અટકે છે. શ્રીજી મહારાજ મુમુક્ષુ માટે બહુ મોટી લક્ષ્ય બિંદુ બતાવે છે, બહુ મોટું લક્ષ્ય બિંદુ કે હે મુમુક્ષુઓ, તમારા મનને તમે તેજને વિશે જે મૂર્તિ છે એના સિવાય બીજે ક્યાંય અટકાવતા નહીં. તેજને વિશે જે મૂર્તિ છે જ્યાં આગળ અનંત મુક્તો એ સુખને લે છે, જે નિષ્કુળાનંદ સ્વામીએ 64 પદીની અંદર કીધું, સર્વે પર છે સુખની ખાની, કેવું કહીએ તેને કથી રે, અનંત મુક્ત જ્યાં આનંદ ભર્યા રે છે પ્રભુજીની પાસે રે, સુખ સુખ જિયા સુખ ના દરિયા ત્યાં વસી રહ્યા વાસ રે, તેજ તેજ જિયા તેજ અંબાર તેજોમય તન તેના રે, તેજોમય જિયા સર્વે આકાર સુખ કહીએ સુખ એના રે, તે તેજ મધ્ય સિંહાસન શોભે ત્યાં બેઠા બહુ નામી રે, નિષ્કુળાનંદ કહે મન લોભે પૂર્ણ પુરુષોત્તમ પામી રે. શ્રીજી મહારાજનું મન આ ધામને જોઈને અટકે છે કે જ્યાં અનંત મુક્તો આ તેજ તેજ તેજને મધ્ય જે તેજના સિંહાસન ઉપર બેઠેલી જે મૂર્તિ છે એમાં અનંત મુક્તો જેનું સુખ લે છે. શ્રીજી મહારાજ પોતાના શબ્દોમાં મધ્યના 13મામાં જે મૂર્તિનું વર્ણન કરે છે એ શબ્દોને થોડા આપણે વાંચીએ. શ્રીજી મહારાજનું મન ક્યાં અટકે છે, આપણા મન આ જગતની અંદર ક્યાં ક્યાં અટકેલા છે અને આપણે ક્યાં અટકાવવાના છે, શ્રીજી મહારાજ સ્વયં પોતાની ભાષામાં કહે છે. મહારાજ મધ્યના 13મામાં કહે છે, અને આ જે મને એમ વર્તે છે તેનું શું કારણ છે, તો મારી ઇન્દ્રિયોની જે વૃત્તિ છે તે પાછી વળીને સદા હૃદયને વિશે જે આકાશ છે તેને વિશે વર્તે છે, તે હૃદય આકાશને વિશે અતિશય તેજ દેખાય છે, જેમ ચોમાસાને વિશે આકાશમાં વાદળા છાઈ રહ્યા હોય તેમ મારા હૃદયને વિશે એકલું તેજ વ્યાપી રહ્યું છે, અને તે તેજને વિશે એક ભગવાનની મૂર્તિ દેખાય છે, તે અતિ પ્રકાશમય છે, તે મૂર્તિ ઘનશ્યામ છે તો પણ અતિશય તેજે કરીને શ્યામ નથી જણાતી, અતિશય શ્વેત જણાય છે, અને તે મૂર્તિ દ્વિભુજ છે, તે મૂર્તિને બે ચરણ છે, અતિશય મનોહર છે, પણ ચારભુજ કે અષ્ટભુજ કે સહસ્ત્રભુજ તે મૂર્તિને નથી, એ મૂર્તિ તો અતિ સૌમ્ય છે અને મનુષ્યના જેવી આકૃતિ છે ને કિશોર છે, તે મૂર્તિ ક્યારેક તો એ તેજમાં ઊભી દેખાય છે, ક્યારેક બેઠી જણાય છે, ક્યારેક હરતી ફરતી દેખાય છે, એ મૂર્તિને ચારે કોર મુક્તના મંડળ ભરાઈને બેઠા છે, એ સર્વે મુક્ત છે, તે એક નજરે તે ભગવાનની મૂર્તિ સામું જોઈ રહ્યા છે, તે મૂર્તિને અમે પ્રગટ પ્રમાણ હમણાં પણ દેખીએ છીએ. આ મહારાજે મધ્યના 13મામાં પોતાની રુચિ કીધી. એ સાથે જ મહારાજે લોયાનું 14મું વચનામૃત છે એની અંદર પણ આવી જ એક વાત કરી છે.
અને આવી રીતે તો અમારે ઉપાસના છે જે સર્વેથી પર એક મોટો તેજનો સમૂહ છે. તે તેજનો સમૂહ અધો ઉર્ધ્વ તથા ચારે કોરે પ્રમાણે રહિત છે, અનંત છે અને તે તેજના સમૂહના મધ્ય ભાગને વિશે એક મોટું સિંહાસન છે. તેની ઉપર દિવ્ય મૂર્તિ એવા જે શ્રી નારાયણ પુરુષોત્તમ ભગવાન તે વિરાજમાન છે. તે સિંહાસનને ચારે કોરે અનંત કોટી મુક્ત બેઠા થકા તે નારાયણના દર્શન કરે છે. એવા જે મુક્તે સહિત શ્રી નારાયણ તેને અમે નિરંતર દેખીએ છીએ અને તે ભગવાનને વિશે તેજનું અતિશયપણું છે તેને કરીને જ્યારે એ સભા સહિત એ ભગવાનના દર્શન નથી થતા ત્યારે અમને અતિશય કષ્ટ થાય છે અને તે તેજનો સમૂહ તો નિરંતર દેખાય છે તો પણ એને વિશે રુચિ નથી અને ભગવાનની મૂર્તિના દર્શને કરીને જ અતિ સુખ થાય છે, અમારે એવી રીતે ઉપાસના છે. મહારાજે આ મધ્યનું 13મું અને લોયાનું 14મું આ બંને વચનામૃત દ્વારા પોતાની રુચિ કીધી. સાધક હંમેશા આપણી સાધના માળા કરવાની, ભજન કરવાની, તપ કરવાની, સેવા કરવાની આ બધી જ સાધના સાચી છે, સારી છે, એ આપણે કરવી જ જોઈએ કારણ કે આપણે સાધન દશામાં છીએ. પરંતુ એક પ્રેક્ટિસ આપણને વધુમાં વધુ કરવા માટેનો આપણો પ્રયત્ન હોવો જોઈએ, આપણો ઈશક હોવો જોઈએ. આપણે મુમુક્ષુ છે. શ્રીજી મહારાજ કહે છે મન અહીં અટકે છે, કહેતા ગોપાળાનંદ સ્વામી પણ વારે વારે જે વાત કહે છે, ગુણાદિતાનંદ સ્વામી પણ વારે વારે વાત કહે છે. સ્વામી કે વાતો કરવીને સાંભળવી એ કંઈ કઠણ નથી, જે એ કઠણ છે છતાંય પણ એ આજે સહેલું થઈ ગયું છે આપણા માટે. પણ સ્વામી કે બે બે ઘડી વૃત્તિઓને રૂંધીને ભગવાનમાં રાખવી એ કઠણ છે. તેજને વિશે મૂર્તિને જોવાની પ્રેક્ટિસ કરવી, પોતાના આત્માના વિશે ભગવાનની મૂર્તિ જોવા માટેની જે પ્રેક્ટિસ કરવી, એના માટે શ્રીજી મહારાજ કે ત્યાં અમારું મન અટકે છે. એનાથી શ્રેષ્ઠ કોઈ પ્રાપ્તિ જ નથી, એનાથી શ્રેષ્ઠ ક્યાંય મનને ચોંટાડવાનું જ નથી. માટે ભગવાનના ભક્તએ, ભગવાનના માર્ગે ચાલેલા સાધકે, મુમુક્ષુએ હંમેશા એકાંતમાં બેસીને, ક્યારેક નવરા પડીને હંમેશા એવો અભ્યાસ રોજ 10 મિનિટનો 15 મિનિટનો એવો કરવો જોઈએ કે તેજને મધ્ય ભગવાનની મૂર્તિ, પછી એને હરિકૃષ્ણ મહારાજ ગમતા હોય, ઘનશ્યામ મહારાજ ગમતા હોય, શ્રીજી મહારાજનું કોઈ પણ સ્વરૂપ ગમતું હોય, જે મહારાજના સ્થાપિત અથવા તો મહારાજના આજના સ્વરૂપો જે આપણને ગમતા હોય, પણ એ મહારાજના એક સ્વરૂપને પકડી તેજને મધ્યે એ સ્વરૂપને જોવા માટેની પ્રેક્ટિસ ભગવાનના ભક્તે કરવી જોઈએ, એવું શ્રીજી મહારાજની આ વાતમાં તાત્પર્ય છે. નવરા બેઠા નહીં પણ હાલતા ચાલતા ખાતા પીતા પણ તેજને વિશે મૂર્તિને પકડી રાખવા માટેનો પ્રયત્ન, જપ કરતા કરતા પણ એ તેજને વિશે મૂર્તિને પકડી રાખવાનો પ્રયત્ન, આપણે જે કાંઈ ક્રિયા કરીએ છીએ એમાં પણ તેજને વિશે મૂર્તિને પકડી રાખવાનો પ્રયત્ન, એ આપણો સહજ રહેવો જોઈએ, એવો શ્રીજી મહારાજનો એ કહેવાનું તાત્પર્ય છે. કારણ કે મન ત્યાં જ અટકે છે. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પ્રાપ્તિ ભગવાનની મૂર્તિ છે. નિષ્કુળાનંદ સ્વામીને પૂછો, મુક્તાનંદ સ્વામીને પૂછો, ગોપાળાનંદ સ્વામીને પૂછો, ગુણાદિતાનંદ સ્વામીને પૂછો, પર્વતભાઈને પૂછો, દાદા ખાચરને પૂછો કે ગોવર્ધનભાઈને પૂછો, એ વખતનાને જેને હોય એને પૂછો કે આજના જે શ્રેષ્ઠ સ્થિતિવાળા સંતો ભક્તોને પૂછો, તમામ એક જ વસ્તુનો ન્યાય આપશે કે ભગવાનની મૂર્તિમાં વૃત્તિ રાખવા માટેનો અભ્યાસ. આજે આપણે સ્થૂળ ભાવે ઘણું બધું કરતા હોઈએ છીએ, સ્થૂળ ભાવે ભજન કરીએ છીએ, સ્થૂળ ભાવે આપણાથી તપ થાય છે, સ્થૂળ ભાવે આપણે વાત પણ કરીએ છીએ, સ્થૂળ ભાવે આપણે વાતને સાંભળીએ પણ છીએ, પણ સૂક્ષ્મ ભાવ કારણ ભાવ કહેતા મૂર્તિને પકડીને વાત કરવી, મૂર્તિને પકડીને વાતને સાંભળવી, મૂર્તિને પકડીને માળા કરવી, મૂર્તિને પકડીને કોઈ પણ સત્સંગ સંબંધી ક્રિયા કરવી, એ એવી ક્રિયા થાય છે કે જે ક્રિયા આપણને સુખરૂપ થાય છે. નહીં તો ઘણી એક વખત આપણે સત્સંગ સંબંધી બધું જ કરતા હોઈએ છતાંય પણ આપણને ઉદ્વેગનું કારણ પણ થાય કારણ કે મૂર્તિ છૂટી જાય છે. માટે ભગવાનના ભક્તે આવી પ્રેક્ટિસ, તેજને વિશે મૂર્તિને ધારવાની પ્રેક્ટિસ એકાંતમાં બેઠા બેઠા કરવી જોઈએ, આનું અનુસંધાન પણ રાખવું જોઈએ. પીઠવા ઝાડના દેવસી ભગત, આખા ગામની અંદર કોઈ સત્સંગી નહોતું, એક દેવસી ભગત જ સત્સંગી. પીઠવા ઝાડમાં ઘણા સત્સંગી હતા
પણ દેવસિંહ ભગતને સત્સંગ, એના કુટુંબમાં કોઈ સત્સંગી નહોતું. દેવસિંહ ભગત એક સત્સંગી, બીજા સત્સંગીના યોગે કરીને સત્સંગી થયેલા. પીઠવાઝાડનો સંઘ ગઢપુર જાય મહારાજના દર્શન કરવા માટે. દેવસિંહ ભગતે મહારાજની ઘણી વાતો સંતો થકી સાંભળેલી, એટલે નક્કી કરેલું કે મારે મહારાજના દર્શન કરવા છે. બીજું, સંતો થકી ભગતે એવું પણ સાંભળેલું કે મૂર્તિને હંમેશા જ્યારે મહારાજના દર્શન કરો ત્યારે અંગો અંગને હૃદયમાં ઉતારી અને મહારાજના દર્શન કરવા. પૂર્વે આપણે ઘણા બધા ભક્તોની કથાઓ સાંભળીએ ત્યારે હરિભક્તો જ્યારે સંઘ લઈને શ્રીજી મહારાજ પાસે જતા, સંતો પણ જ્યારે શ્રીજી મહારાજથી દૂર, આજે ભક્ત ચિંતામણીના પ્રકરણોમાં આપણે વાંચીએ તો ગુજર ધર્મા સંત ફરતા કરતા હરિની વાર્તા પંચવ્રતે પૂરા સુરા પ્રભુને સંભાળતા, ગુજરાતમાં જ્યારે સંતો ફરે છે ત્યારે એ સંતો પરસ્પર સવારમાં ઉઠીને એકબીજા સાથે વાતો કરે છે કે મેં સ્વપ્નની અંદર ભગવાન દીઠા, ભગવાન સખાઓ સાથે આવ્યા, એક કે મેં ભગવાનને ગુંજાહાર પહેરાવ્યા, એક કે મેં મહારાજને દાંતન આપ્યું, એક કે મેં મહારાજને આવા વસ્ત્રો પહેરાવ્યા, એક કે મહારાજને મેં આવા ઘરેણા પહેરાવ્યા. આવી સવારમાં ઉઠીને સ્વપ્નની વાતો સંતો કરે છે ત્યાં તો ભગવાન એવા ને એવા આવ્યા. ગામડાઓમાં પણ જે હરિભક્તો જતા અથવા તો જે હરિભક્તો મહારાજના દર્શને આવતા એ આખી મૂર્તિ મહારાજની એવી ને એવી પોતાના હૃદયમાં કોતરી લેતા, અને પછી 6 મહિના 12 મહિના 3 વર્ષ 5 વર્ષ સુધી જ્યાં સુધી મહારાજના દર્શન ન થાય ત્યાં સુધી એ મૂર્તિને સંભાળી રાખતા. ભગવાનના ભક્તએ આવો અભ્યાસ હંમેશને માટે કરવો જોઈએ. આપણે કથા વાર્તા સાંભળીએ છીએ પણ વાલા ભક્તો, આપણા પરિવારની અંદર આ અભ્યાસ સતત થોડો થોડો બધાએ ભક્તો કરતા જશો પણ વધારજો. એકાંતમાં બેસીને મહારાજની મૂર્તિ લઈને બેસજો. શરૂઆતની અંદર આપણું મન સ્થિર નહીં થાય તો ક્યારેક આપણે સંતોના ગાયેલા કીર્તનો છે, પૂજ્ય શ્રીજી સ્વામીની ઓરાઓ શ્યામ સ્નેહી બહુ સરસ ગાયેલી સીડી છે, મહારાજને એમાં તિલચિહ્નો છે, એને આપણે કાનની અંદર નાખી દઈએ. ઘણીક વખત એવું થાય કે આપણે હજુ બહુ પ્રાથમિક કક્ષામાં હોઈએ એટલે આપણે જ્યાં ઘોંઘાટ થતો હોય, જ્યાં અવાજ થતો હોય ત્યાં મૂર્તિ લઈને બેસીએ એટલે સહજ આપણને એ વૃત્તિ ન રહે. માનસી પૂજા કરવા બેઠા આજુબાજુમાં અવાજ થાય છે એટલે આપણા કાનની વૃત્તિઓ એ બાજુ જાય, કારણ કે આપણે સાધન દશામાં છીએ. આપણી વૃત્તિ એ બાજુ ગઈ એટલે આપણી વૃત્તિ એ જે વાત ચાલી રહી છે તદાકાર થશે, અને એ તદાકાર થશે એટલે આપણી માનસી પૂજામાં હંમેશા ભંગ પડશે. ભલે આપણે આંખ બંધ કરીને બેઠા પણ મહારાજમાં વૃત્તિ નહીં જાય. માટે એવું ડિસ્ટર્બન્સ થતું હોય ત્યારે આજે કેવા સરસ આઈપોડ આવી ગયા છે, આજે સરસ મજાનું પેલું આઈપેડ હોય એની અંદર તમે નાખીને એને કાનમાં નાખી દો એટલે કાનમાં બીજો અવાજ ન જાય, અને કંઈક ઓરાઓ શ્યામ સ્નેહીના પદો વાગતા હોય એ પદો સાંભળતા સાંભળતા તમે મહારાજની મૂર્તિનું ધ્યાન કરો. મહારાજના મૂર્તિના કીર્તન હોય એને સાંભળતા સાંભળતા મહારાજની મૂર્તિનું ધ્યાન કરો, કારણ કે કીર્તન છે વાજિંત્ર સહિત જે શ્રીજી મહારાજમાં જોડાવું છે સહજ જોડાઈ જવાય. એ સાધન એવા છે કે મહારાજ પણ એવું કહેતા કે જ્યારે વાત કરતા ને તત્વજ્ઞાનની વાતો બહુ થતી ત્યારે મહારાજ કે સભા શૂન્ય થઈ ગઈ છે હવે કીર્તન ગાવ, અને કીર્તન ગવડાવતા, અને કીર્તન ગવડાવતા ત્યારે બધાની વૃત્તિઓ પાછી મહારાજમાં જોડાઈ જતી. એટલે કીર્તન ભક્તિ છે વાજિંત્ર સહિત જે ભગવાનની અંદર જોડાવું બહુ સહજતાથી જોડાઈ જવાય એવું છે. માટે એવું કંઈક આપણે કાનમાં નાખી એકાંતમાં બેસી ભગવાનની મૂર્તિ લઈ એનું ધ્યાન કરીએ, એવી રીતે તિલચિહ્નોને ધારીએ, એક પછી એક તિલચિહ્નોને ધારતા જઈએ. એમ કરતાં કરતાં આપણી સ્થિતિ કોઈક દિવસ એવી બંધાશે કે જેવી માવા ભગતની બંધાઈ સાંખ્યોગી બહેનો લઈને જતા હતા, અને બસ પેલી વાતો જ્યારે બાઈઓ કરવા લાગી માવા ભગતે વૃત્તિ કાનની ખેંચી લીધી. એ વાત આપણે સાંભળી પણ એ આપણા અનુભવમાં ક્યારે આવશે? આ માર્ગ થોડો લાંબો છે. કથા વાર્તાને સાંભળવી એ માર્ગ ટૂંકો છે. તમને સાધુમાં હેત થયું, તમને વાતો ગમવા લાગી, તમને સંતોએ આજ્ઞા કરી એટલે તમે એ ટાઈમે કથા વાર્તા સાંભળવા બેસી જશો. આ માર્ગ ટૂંકો છે. મંદિરે આવવું એ માર્ગ ટૂંકો છે, આવી શકાય છે. માળા કરવી એ માર્ગ ટૂંકો છે. ભક્ત ચિંતામણીનો પાઠ કરવો એ માર્ગ ટૂંકો છે. ટૂંકો છે કહેતા એ કરી શકાય છે સહજતાથી, કારણ કે આપણે બધા મુમુક્ષુ છીએ. પણ આપણા માટે વધારે લાંબો માર્ગ કયો છે કહેતા જેમાં તાકાત પડે એવું શું છે આપણા માટે? તો એ છે કે જે કાંઈ સત્સંગ સંબંધી ક્રિયા કરીએ છીએ એમાં મહારાજની મૂર્તિમાં વૃત્તિ રાખીને કરીએ. સવારમાં અભ્યાસ કરીએ કે આ સવારે ઉઠ્યો બસ આજે મહારાજની ઉર્ધ્વરેખાને મારે જોયા કરવી છે,
એક કલાક, બે કલાક, ત્રણ કલાક જે કાંઈ કરવું છે, બોલવું છે, વ્યવહાર કરવો છે, હસવું છે, જમવું છે, કોઈ પણ પ્રકારની ક્રિયા કરવી છે, પણ મારે મહારાજના ચરણની ઉર્ધ્વરેખાને ભૂલવી નથી. આવો અભ્યાસ આપણે કરતા હોઈશું તો ધીરે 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 આપણો પ્રવેશ મૂર્તિને વિશે થશે. અને શ્રીજી મહારાજ કે અમારું મન તેજને વિશે જે સિંહાસન છે અને સિંહાસનમાં જે મૂર્તિ છે ત્યાં અમારું મન અટકે છે, કારણ કે એનાથી શ્રેષ્ઠ પ્રાપ્તિ કોઈ છે જ નહીં, એનાથી વધારે કાંઈ મેળવવાનું જ નથી. જે શ્રીજી મહારાજે પ્રથમના પહેલામાં કીધું કે ભગવાનના સ્વરૂપને વિશે અખંડ વૃત્તિ રાખવી, એનાથી મોટું કોઈ સાધન નથી, એનાથી મોટી કોઈ પ્રાપ્તિ નથી, એ જ મોટામાં મોટી પ્રાપ્તિ છે. અને મારું અને તમારું આ સત્સંગમાં પ્રવેશ કરવા પાછળનું મુખ્ય કારણ, આપણે કહીએ મોટા પુરુષને રાજી કરવા, મોટાની અનુવૃત્તિમાં રહેવું, આ તમામનું ફળ તેજને વિશે મૂર્તિ આપણને દેખાય એ જ છે. કારણ કે જ્યારે આધિ વ્યાધિને ઉપાધિ એવા દુઃખોની વચ્ચે તેજને વિશે જે મૂર્તિ ધારવાનો આપણને અભ્યાસ હશે, એ આપણને અતિશય સુખદાયી થશે. આપણને થતા અનેક પ્રકારના વિક્ષેપો, એમાં આપણું લક્ષ્ય એવું હશે કે મારે તો તેજને વિશે મૂર્તિ ધારી રાખવાની છે, અને હું એને જો ભૂલીશ તો આ મારું બીજી એને મારે બીજું જો કરવું હશે તો હું એને ભૂલી જઈશ, ને એ ભૂલી જઈશ તો મને બહુ મોટી ખોટ જશે. આવું જો આપણને ખોટ લાગશે ને તો મૂર્તિ ભૂલાય નહીં આપણને. સહેજે આપણી વૃત્તિ મૂર્તિમાં રહેશે, માટે મૂર્તિમાં વૃત્તિ રાખવાનો અભ્યાસ. દેવસી ભગતને એમ થયું કે આ વખતે હું ગઢપુર જાઉં ત્યારે શ્રીજી મહારાજની મૂર્તિને મારે અંગોઅંગના દર્શન કરીને ઉતારી લેવી છે. દેવસી ભગત ગયા, સંઘ સહિત પોતાની માને કીધું છે કે મારી માટે ભાથું તૈયાર કરી દે. માં કે તારે સત્સંગી થવું છે, સત્સંગી તું થયો છે એટલે હું તને ભાથું નહીં આપું. માં કુસંગી હતી. ભગત ગયા, શ્રીજી મહારાજ ઉત્તરાદા બાર ઓરડાના ઓસરીએ બેઠા હતા, દાતન કરતા હતા. બાજુમાં કોઈ ભગત હતા અને ભગત શ્રીજી મહારાજને દાતન કરાવતા હતા. 5 દિવસ સુધી દેવસી ભગત રહ્યા, પણ દેવસી ભગતે ભગવાનની મૂર્તિને એવી અંગોઅંગ સહિત પોતાના હૃદયમાં ઉતારી, તેજને વિશે મૂર્તિને ધારવાનો એવો અભ્યાસ કર્યો, એ મૂર્તિમાં એવા રસબસ થઈ ગયા કે 5 દિવસ પછી જ્યારે સંઘ પાછો જાય છે પીઠવાજાળ, ત્યારે દેવસી ભગત દંડવટ કરે છે મહારાજને. મહારાજ કે ભગત શું ઈચ્છા છે? દેવસી ભગત કે મહારાજ સત્સંગ મને તો છે, પણ મારા ઘરમાં 40નો પરિવાર છે, એકેયને સત્સંગ નથી. ત્યારે શ્રીજી મહારાજ કે અમે તમારી ભેગા છીએ ને, જાઓ, અમે તમારી ભેગા છીએ માટે તમે ત્યાં પહોંચશો ને ત્યાં તમારા પરિવારમાં તમારી માને સત્સંગ થઈ જશે. શ્રીજી મહારાજે આમ કીધું અને દેવસી ભગત ચાલ્યા જાય, સંઘ ચાલ્યો જાય, પણ દેવસી ભગતને શ્રીજી મહારાજ પોતાની નજરની સામે દેખાયા કરે. આ જે આવા પૂર્વે ભક્તો થયા એવું નહીં, આ જ એવા ભક્તો થયા. મુંબઈની અંદર હમણાં જ મુક્તરાજ રમનદાદા થયા, એવી સ્થિતિવાળા એ દાદા હતા. ગૃહસ્થ આશ્રમમાં હતા પણ એને મહારાજની મૂર્તિ મેળવવાનું એવું તાન, ભગવાનની મૂર્તિમાં એવા ચોટેલા, મોટા મોટા સંતો ભક્તોના એવા રાજીપાવાળા, અને દાદાને એટલો બધો મહિમા કે કોઈ નાનો સાધુ કથા કરતો હોય, વાત કરતો હોય, દાદાને તો એના કરતાં કરોડો ગણું જ્ઞાન હોય તો એ જાણે નાનું બાળક સાંભળતું હોય એમ સાંભળતા. સાધુથી ભૂલ થાય તો પણ વચ્ચે બોલે નહીં, વચ્ચે તર્ક કરે નહીં, કાંઈ નહીં. એમને કદાચ કહેવાની ઈચ્છા થાય, કથા પૂરી થાય, એકાંતમાં પછી વાત કરે કે આ પ્રસંગ આમ હતો, પણ આ પ્રસંગને તમે આમ કીધો, પણ આ પ્રસંગ આવો હતો, એમ પાછા વિનંતી સહિત ગદગદ ભાવે કે એવા દાસત્વ ભાવવાળા એ દાદા હતા. એ દાદાને ભગવાનની મૂર્તિ નજરની સામેથી ખસતી જ નહીં. એક બે વખત એવું થયું કે પોતે નોકરી કરે, મુંબઈમાં ચાલ્યા જાય, મૂર્તિ નજરની સામેથી ખસે નહીં, એટલે એક બે વખત કોઈ બાઈઓ અરે ભટકાઈ ગયા. એક બે વખત એ મૂર્તિને જોતા જોતા જાય, એની અંદર કંઈક એક્સિડન્ટ થતો રહી ગયો. પછી બધા છોકરાઓ પૂછે, દાદા તમને થાય છે શું? ત્યારે દાદા કે મને તો મૂર્તિ જોઈને ચાલ્યો ગયો, એક બે વખત આવું થયું. દાદાએ ભગવાનને પ્રાર્થના કરી, પ્રભુ તમે મારી નજરની સામે રહેજો, પણ અત્યારે હું આ વ્યવહારનું કાર્ય કરું ત્યારે મહારાજ તમે મારા હૃદયમાં અખંડ બિરાજો, પણ મારી નજરની સામે, કારણ કે દાદાને જ્યાં જોયો ત્યાં મૂર્તિ જ દેખાય.
જેમ આ દેવસી ભગતને મૂર્તિની પાછળ જે ચાલ્યા જતા હતા, સ્વરૂપાનંદ સ્વામીની વૃત્તિ, મહારાજે સ્વરૂપાનંદ સ્વામી જ્યારે નાગડકા આવ્યા અને મહારાજે સ્વરૂપાનંદ સ્વામીને પૂછ્યું કે કેટલા માણસને સત્સંગ કરાવ્યો, સ્વરૂપાનંદ સ્વામી કે માણસ તો એક લીમડી કે નીચે દેખા, બીજે માણસ જ ક્યાં છે, જોયું છે જ ક્યાં, કોઈએ કીધું કે સ્વરૂપાનંદ સ્વામી માણસ જ નથી જોયું, કલ્યાણ કોના કર્યા હશે. ત્યારે શ્રીજી મહારાજ કે બીજા તો ઉપદેશ આપે ત્યારે કલ્યાણ થાય, ને સ્વરૂપાનંદ સ્વામીના તો પવન અડે ને કલ્યાણ થાય. સ્વરૂપાનંદ સ્વામીને મહારાજ કે સ્વામી તમારે કેવી રીતે વૃત્તિ રહે ભગવાનમાં, ત્યારે સ્વામી કે મહારાજ તીરમાં જેમ લીંબુ ખોસ્યું હોય અને જે બાજુ જોવું લીંબુ દેખાય એમ મને જે બાજુ જોવું મૂર્તિ દેખાય. આપણે આવી સ્થિતિવાળા ન થઈ શકીએ તો વાંધો નહીં. આપણે 100% ભગવાનને મોટાના આશરે બેઠા છીએ, આશ્રય કરીને આપણું કલ્યાણ પાકું જ છે, એ મીનમેખ નથી. વચનામૃતમાં શ્રીજી મહારાજે જે મોટા સત્પુરુષના આશરે કરીને કલ્યાણ થાય જે પ્રાપ્તિ એને એ જ પ્રાપ્તિ આપણે, આ વાત બહુ નક્કી છે, ફેક્ટ છે, સાચી છે, એ કોઈ દિવસ ખોટી થવાની નથી. શ્રીજી મહારાજે દયાળુ છે એ અંતકાળે આપણને લઈ જવાના છે એ વાત બહુ સાચી છે, કોઈ દિવસ ખોટી થવાની નથી. પણ એ વાત પણ સાચી છે કે હૃદયને વિશે ભગવાનની મૂર્તિને ધારવા માટેનો અભ્યાસુ જે ભક્ત હશે. ગુરુજી ઘણીક વખત કહે છે કે શું અહીંથી આપણો દેહ છૂટશે એટલે સીધા ગોપાળાનંદ સ્વામીની બાજુમાં બેસીશું, આપણને અહીંથી શ્રીજી મહારાજ લઈ ગયા એટલે સીધું શું મુક્તાનંદ સ્વામીની બાજુમાં કે દાદા ખાચરને પર્વતભાઈની બાજુમાં આપણે બેસીશું? ના, ભગવાનના સ્વરૂપને જેટલું અહીંથી દ્રઢ કર્યું હશે શિવલાલ શેઠને, તમે જુઓ કે મોટા સંતોના આશરે બેઠેલા સંતો ભક્તોને પણ ભગવાનની મૂર્તિનો ઈશક બહુ જ હતો. ફક્ત એ આશરાએ કરીને એના આશરા ઉપર પડીને છૂટી નહોતા ગયા, એનો પ્રયત્ન, પુરુષ પ્રયત્ન સતત ચાલુ હતો. શિવલાલ શેઠ હતા, શિવલાલ શેઠની વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં બહુ જ રહેતી, અખંડ રહેતી, કે જેના ઘરમાં 6 મહિનાથી સાડી હતી તોય ખબર નહોતી પડી, પ્રસંગો આપણે ઘણી વખત સાંભળ્યા છે. જેના ઘરની બાજુમાં હવેલી બનતી હતી તે શિવલાલ શેઠને ખબર નહોતી ભગવાનમાં વૃત્તિ. એ શિવલાલ શેઠને રઘુવીરજી મહારાજની સવારી ભાવનગરમાં કાઢી અને ગઢપુરમાં હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ પધરાવી, બે જ કાર્ય કર્યા. એ નહોતા ગંજીપત્તા રમવા ગયા, એ નહોતા જગતમાં રખડવા ગયા, એ કાંઈ લગ્ન પ્રસંગ કરવા નહોતા ગયા કે કોઈ એવી મહેફિલોમાં ફરવા નહોતા ગયા. કર્યું બે જ કામ, ભાવનગરમાં રઘુવીરજી મહારાજની સવારી કાઢી અને ગઢપુરમાં હરિકૃષ્ણ મહારાજ પધરાવ્યા. બે સત્સંગ સંબંધી કાર્ય, બે શ્રેષ્ઠ કાર્ય, આચાર્યનો મહિમા અને ભગવાન હરિકૃષ્ણ મહારાજની ઉપાસના દ્રઢ થાય એના માટે એમને બધો ખર્ચો આપેલો, પોતાના પ્રસાદીના વાસનો આપેલા, બધું કરેલું. શિવલાલ શેઠે શું ખોટું કર્યું? બે સત્સંગના કાર્યો, રઘુવીરજી મહારાજની સવારી કાઢી સત્સંગ માટે, હરિકૃષ્ણ મહારાજ પધરાવ્યા સત્સંગ માટે, તો શિવલાલ શેઠે સત્સંગને છોડીને કાંઈ નહોતું કર્યું. પણ ગુણાદિતાનંદ સ્વામીને વાતોમાં કેવું પડ્યું કે શિવલાલ, આ રઘુવીરજી મહારાજની સવારી ભાવનગરમાં કાઢી અને આ હરિકૃષ્ણ મહારાજ ગઢપુરમાં પધરાવ્યા, તે તું તારા મનમાં એમ જાણે છે કે બહુ મોટું કામ કર્યું, તારા જીવ બાજુ જોઉં છું તો અડધો સત્સંગ રહ્યો છે, હવે સ્વામી કે પાછો તું 2 મહિના મારી આગળ બેહીશ ને વાતો સાંભળીશ, ત્યારે મોરે જેવો ભગવાનમાં જીવ જોડાનો હતો એવો જોડાશે. આ વાત શું સમજાવે છે? સત્સંગ સંબંધી જ કાર્ય છે, છતાંય જો ભગવાનની મૂર્તિને ધાર્યા વિના એ અભ્યાસ, આપણે ધાર્યા વિના કહેતા આજે આપણી એવી સ્થિતિ નથી કે આજે આપણે ધારીને જ બધું કરી શકીશું, પણ જો ભગવાનની મૂર્તિને ધારવા માટેનો ઈશક નહીં હોય તો આપણને અહમ અને મમત્વથી એ સત્સંગ સંબંધી ક્રિયાઓ પણ બાંધી શકે છે. એ આપણને વધારે આપણું દેહાભિમાન દ્રઢ કરાવવાવાળી પણ થઈ શકે છે. જે છૂટવાની ક્રિયા છે એ જ બંધન કરવાવાળી પણ આપણને થઈ શકે છે. જે આપણને નિર્મળ બનાવવાવાળી ક્રિયાઓ છે એ જ આપણને વજનદાર અને ભારેખમ બનાવવાવાળી પણ થઈ શકે છે. જે ક્રિયાઓથી આપણે પુરુષોત્તમ નારાયણને રાજી કરવાના છે એ જ ક્રિયાઓથી આપણે કદાચ સંતો ભક્તોના કુરાજીપાના પાત્ર પણ થઈ શકીએ છીએ. માટે ભગવાનની મૂર્તિને ધારવાથી થાય છે શું? કે જીવ હળવો થાય છે. એની પ્રેક્ટિસ કરવાથી થાય છે શું? કે જીવને હંમેશા છોડવાની ભાવના આવે છે, હશે આ બાજુ પડીશ તો મારી આ વૃત્તિ તૂટશે, આને છોડીને કાંઈ કરવું નથી. જે શ્રીજી મહારાજે ગઢડા અંત્યના 9મા વચનામૃતમાં જાનપણારૂપ દરવાજાનું કીધું કે અમારા મોટા મોટા પરમહંસો કેમ વર્તે છે, તો જાનપણારૂપ દરવાજે ઊભા છે.
જાનપણારૂપ દરવાજે હૃદયરૂપી જાનપણારૂપ દરવાજો છે ત્યાં ઊભા છે, અને હૃદયમાં જ્યાં ભગવાનનું સિંહાસન છે, જ્યાં ભગવાન બિરાજે છે, ત્યાં કોઈ ચોર ચકાર કામ ક્રોધ લોભાદિકને પહોંચવા દેતા નથી. સતત ત્યાં ચોકી પેરો ભરે છે કે ભગવાન બેઠા છે ત્યાં બીજું માર કશું પહોંચવા નથી દેવું, ભગવાન બેઠા છે ત્યાં બીજું કશું નથી પહોંચવા દેવું. શ્રીજી મહારાજે વૃત્તિના બે વિભાગ કર્યા છે, એક વિચારે યુક્ત છે, એક પ્રેમે યુક્ત છે. પ્રેમે યુક્ત જે વૃત્તિ છે એ સિંહાસન હૃદયના સિંહાસનમાં બેઠેલા ભગવાનમાં છે, અને વિચારે યુક્ત વૃત્તિ છે એના દ્વારા સત્સંગના કાર્યો કરે છે, એના દ્વારા જગત સંબંધી કે દેહ સંબંધી ક્રિયા કરે છે, અને એમાં સતત વિચાર એ રાખે છે કે આ ક્રિયા, આ કોઈપણ પ્રકારની આ બહાર થતી ક્રિયા, એ ક્રિયા મારા હૃદયમાં બેઠેલા શ્રીજી મહારાજને વિક્ષેપ ન કરવી જોઈએ. જે સ્વામીએ વાતોમાં કીધું કે બેલા બાર ખડક જો હૃદયમાં નહીં. જોયું, શિવલાલ શેઠને સત્સંગ સંબંધી ક્રિયા કરવા છતાંય મોટા સાધુનો આગ્રહ હતો ભગવાનમાં જોડવા, ભગવાનમાં જોડવા, ભગવાનમાં જોડવા. આપણને જે કાંઈ કથા વાર્તા સંતો સંભળાવે છે, આપણને ક્યારેક સેવા આદિ આપણે કરીએ છીએ, દાન ધર્માદો કરીએ છીએ, મંદિર રોજ આવીએ છીએ, મંદિર દર વીકેન્ડમાં આવીએ છીએ, આ બધાયનું તાત્પર્ય એટલું જ છે, શાંત વૃત્તિઓ કરીને પુરુષોત્તમમાં જોડાવી. ફેલાયેલી વૃત્તિઓ, ટોર્ચની ટોર્ચ હોય ને, ટોર્ચ, ટોર્ચની અંદર તમે જુઓ તો આમાં એને ગોલ ગોલ ફેરવો તો બદલાય, પ્રકાશ આમ ફેલાય, પછી પ્રકાશ આમ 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 ધીરે ધીરે આમ સાંકડો થાય, પછી આમ એકદમ તીક્ષ્ણ થાય, એમ આપણી વૃત્તિઓ જગતની અંદર આમ ફેલાયેલી છે. એ વૃત્તિઓને સંતોની કથાવાર્તાને સત્સંગ દ્વારા, શાસ્ત્રના અભ્યાસ દ્વારા, પોતાના મનન ચિંતન દ્વારા, અંતરદૃષ્ટિ દ્વારા, પુરુષોત્તમ નારાયણમાં હેતે કરીને એ વૃત્તિઓને આમ હંકેલવાની છે. હંકેલતા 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 એક દિવસ સ્થિર થશે, એ ઘાટી થશે એ વૃત્તિ, અને ઘાટી થઈને પુરુષોત્તમમાં જોડાશે, અને પુરુષોત્તમ ઉપર જે દી ફોકસિંગ થશે તે દી શ્રીજી મહારાજ જે કહે છે અમારું મન અટકે છે એવી અટકશે. આની માટે વાલા ભક્તો એકાંતમાં બેસવું પડે. તમે બહુ પ્રવૃત્તિમાં છો, તમારે ધંધા બિઝનેસ નોકરી બધું બહુ જ હોય. હું જાણું છું કે શ્રીજી મહારાજે આશ્રય કરીને કલ્યાણ કીધું છે. જે સમયે આવી વાતો મહારાજે કરી છે ત્યારે સોમલા ખાચરે કાર્યાણીના સાતમામાં, અરે સોરી, ગ્રહસ્થ હરિભક્તોએ કાર્યાણીના સાતમા વચનામૃતમાં એમ કીધું, મહારાજ આવું નહીં વર્તાય તો સા અહેવાલ થશે. મહારાજ કે સાધુ કેમ કરો ને, ધર્મ નિયમમાં રહો એટલે કલ્યાણ તો થશે. હું કલ્યાણ માટે આ વાત નથી કરતો, કલ્યાણ તો શ્રીજી મહારાજને મોટાનો આશરો થયો, થઈ ગયું છે, આત્યંતિક કલ્યાણ સાચું જ છે. હું વાત કરું છું શ્રીજી મહારાજને જે રુચિ છે. હું એવું નથી કહેતો કે આવું જે નહીં કરે એ ધામને નહીં પામે, ધામને તો પામવાના જ છે, પણ ધામની અંદર જે મુક્તોના ભેદ છે એ ભેદમાં શ્રીજી મહારાજે જે ખદ્યોતથી માંડીને મહાતેજ સુધીના જે ભેદ કીધા છે એમાં આપણે જેટલા આગળ જશું એટલું જ આપણને મહારાજનું સુખ વિશેષ આવશે, એટલું જ આપણને મહારાજની ઓળખાણ વિશેષ થશે. આજે ગોપાળન સ્વામી જેવા પુરુષ રાતને દિવસ એમ કે આત્મસત્તા રૂપે થઈને ભગવાનની મૂર્તિને ધાર્યા કરો, સ્વામીની વાતો ઉપાડો ત્યાંથી એ જ વાત કરે. બાપાશ્રી જેવા અનાદિ મુક્ત મૂર્તિ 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 જ કરે એ શું બતાવતા હશે. શિવલાલ શેઠ જેવાને ગુણાદિતાનંદ સ્વામી જેવા સત્પુરુષ, સ્વામીની વાતો આમ જુઓ તો હાવ ગામઠી ભાષામાં, હાવ સાદીન સરળ ભાષામાં સ્વામીએ વાતો કરી, છતાંય પણ સ્વામીનો આગ્રહ શું હતો? કોઈની પણ એક રુચિ, એમ જેટલા મોટા મોટાથી એની રુચિ હંમેશા તેજને વિશે મૂર્તિ ધારવા માટેનો અવશ્ય મેવ રહ્યો છે. જે જે સ્થિતિવાળાના લિસ્ટ છે એ બધાની સ્થિતિની અંદર આ વાત મુખ્ય રહેલી છે. આપણને નિષ્ઠા દ્રઢ થાય, મહારાજની ઉપાસના દ્રઢ થાય, ત્યાર પછીની દ્રઢ ઉપાસના કરવા માટેનું સ્વરૂપ આ છે કે મહારાજથી ક્લોઝ થઈએ, મહારાજથી નજીક રહીએ, મહારાજથી આપણા આત્માને નજીક રાખીએ. દેવસી ભગતને મૂર્તિ દેખાઈને મૂર્તિની પાછળ ચાલ્યા જાય, ચાલ્યા જાય એટલે સંઘવાળાને એમ લાગે કે આ દેવસીને ગમે તે કાંઈ આવે ઘરે જવાની ઉતાવળ લાગે છે, અને થોડો મૂંઝાઈ ગયો હશે કે હું આ મારા બધાય કુસંગી છે અને હું અહીં આવ્યો, હવે ઘરે જઈશ તો શું થશે, એટલે મૂંઝવણના કારણે આગળ દોડતો લાગે છે. બે પાંચ જણા આગળ ગયા દેવસી ભગતને કે ભગત આટલી બધી ઉતાવળ ન હોય, ધીરે ધીરે ચાલો, કેમ મૂંઝાઈ ગયા છો? આ તો બધા ગપ્પા મારતા મારતા હાલે છે. પીઠવાઝાડના સત્સંગીઓનો જે સંગ ગયો તો એ લોકો ગપ્પા મારતા મારતા જાય છે, અને દેવસી ભગત નવો સત્સંગી એ શ્રીજી મહારાજની મૂર્તિને જોતો જોતો જાય છે. હવે વિચારો આમાં વર્ષોનો સત્સંગ શું કરે.
આમાં વર્ષોથી સત્સંગી એ શું કરે, આ બધા વર્ષોના સત્સંગી હતા એને યોગ્ય કરીને દેવસી સત્સંગી થયો, એ દેવસી અખંડ મૂર્તિ ધારતો જાય, આ લોકો ગપ્પા મારતા જાય એવું શાસ્ત્રમાં લખ્યું છે. અને દેવસી ભગત એના કારણને જ એને છોડીને આગળ હાલતો હતો કે આની ભેગા રહીશ તો મને મૂર્તિ જોવામાં ડિસ્ટર્બ થાય છે, મૂર્તિને નિરખવામાં ડિસ્ટર્બ થાય છે, ભગવાન મને જેવા છે એવા મારા હૃદયમાં ઉતારવામાં ડિસ્ટર્બ થાય છે, એટલે આગળ હાલતો હતો. હવે આ પાછા પાછળ ગયા એટલે દેવસી ભગત કે ભાઈ એવું કાંઈ નથી, હું મૂંઝાયો નથી, મને કાંઈ પ્રોબ્લેમે નથી, પણ મને મૂર્તિ મહારાજની દેખાય છે, હું એની પાછળ જાઉં છું. દામનગર આવ્યું, ત્યાં રાતવાસો કર્યો એક પટેલને ઘેર, એટલે પટેલને ત્યાં ખાટલા ઓછા હતા એટલે એક ખાટલામાં બે બે જણા એવું નક્કી કર્યું. એ દેવસી ભગતને કોઈની બાજુમાં હોવાનું હશે, પણ દેવસી ભગતને તો મહારાજ દેખાયા કરે. દેવસી ભગત તો એ ખૂનામાં બેસી ગયા, મહારાજ હામે માળા કરે. ઓલા કે દેવસી હોવું નથી, દેવસી ભગત કે મહારાજ બેઠા છે, મારે તો મહારાજને જોઈને માળા કરવાની છે. ભૂખ નથી લાગી, ભૂખે નથી લાગી, મને ભજન કરવા દો. બધા કે ગાંડો થઈ ગયો લાગે છે, આપણે તો આટલા વર્ષોથી જઈએ છીએ, કેટલી વખત શ્રીજી મહારાજ પાસે જઈને આવ્યા, આવા ગાંડા તો આપણે કોઈ દી કાઢ્યા જ નથી. ભાઈ આ ગાંડો જુદી રીતનો થયો છે, આવા ગાંડા ઓછા હોય છે, આવું ગાંડપણ કરવા માટેની ઈચ્છાઓ પણ ઓછી હોય છે, આવું ગાંડપણ લાવવા માટે પણ વિચારો પણ ઓછા હોય છે, આવું ગાંડપણ મને થઈ જાય એના માટેની તાલાવેલી પણ ઘણી ઓછી હોય છે, ઘણી ઓછી હોય છે. સત્સંગમાં ચાલવું, સત્સંગમાં નભવું, સત્સંગની અંદર પાર પડવું અને સત્સંગની અંદર જે મોતી પડ્યું છે મોતીને મેળવવું, આમાં ફેર છે, આમાં ફેર છે. સ્થિતિ એ વાત જુદી છે, સત્સંગમાં રહેવું એ વાત જુદી છે. સ્થિતિને બાંધવા માટે કોઈને પણ પુરુષ પ્રયત્ન વિના એવી કૃપા, આ સ્થિતિની કૃપા પુરુષ પ્રયત્ન વિના ક્યારેય મળતી નથી. છેવટે તો કૃપા જ કામ કરે છે, પણ આનો પુરુષ પ્રયત્ન તો જોઈએ. રામદાસ સ્વામીને મૂર્તિ ધારવી હતી તો ગુણાદિતાનંદ સ્વામીએ કીધું કે વંથલી કલ્યાણ બાપાને પત્ર આપવા જા અને કાંગરે કાંગરે ભગવાનને ધારજે, પાછો આવીશ અને કાંગરે કાંગરે જાળવે જાળવે ભગવાનને ધારતો ધારતો આવજે. અને રામદાસ સ્વામી ગયા, પાછા આવ્યા, મૂર્તિ સિદ્ધ થઈ ગઈ. પણ એને રોજ બળતરા હતી કે મને મૂર્તિ નથી સિદ્ધ થતી, મને મૂર્તિ સિદ્ધ નથી થતી. એ બળતરા હતી તો સ્વામીએ કૃપા કરી, જો એવી બળતરા ન હોત તો કૃપા ન થઈ હોત. દેવસી ભગતને આવી રીતે મૂર્તિ દેખાતી થઈ, ઘરે ગયા તોય મૂર્તિ દેખાય, એની અખંડ વૃત્તિ એ મૂર્તિમાં થઈ ગઈ. પછી તો ખેતરમાં કામ કરે, માએ ત્યાં, મા તો સામેથી સ્વાગત કર્યું, માએ હાર પહેરાવ્યો ને ભગતને બધું થાળ કરીને જમાડ્યા, જે જૂના ડુંગળી લસણને બધા વાસણો હતા બધા નાખી દીધા અને નવા વાસણો લાવ્યા, નવી રસોઈ કરીને કંસાર કરીને દેવસી ભગતને જમાડ્યા. દેવસી ભગતે પરિવર્તન થઈ ગયું, કંઠી માને પહેરાવી, આખું આખું કુટુંબ સત્સંગી થઈ ગયું દેવસી ભગતનું મૂર્તિના પ્રતાપે. અને દેવસી ભગત પછી જ્યારે ખેતરમાં કામ કરે તો કપાસની વળિયું હોય એને કાઢે કે ગમે તે ઘાસ કાઢતા હોય ગમે ત્યાં તેને મહારાજ દેખાય. હવે પ્રોબ્લેમ એ થાય કે કાઢવા જાય દેખાય મહારાજ, એટલે આમ કુહાડો મારવા જાય દેખાય મહારાજ મૂંઝાયા. અને ગોપાળન સ્વામીને પૂછ્યું એક વખત કે સ્વામી મારે તો ખેતરનું કામ અટકી જાય છે, કારણ કે જોઉં મને મહારાજ દેખાય. ગોપાળન સ્વામી કે એ તો ભગત તમને મહારાજમાં હેત બહુ થયું છે ને, તમે ધારી ધારીને મહારાજને ઉતાર્યા ને એટલે તમને મહારાજ દેખાય છે, પણ તમારે કુવાડીથી કામ કરતા રહેવું, મહારાજને નહીં વાગે, ચિંતા ના કરતા, એ તો મહારાજ કૃપા કરીને તમને દેખાય છે. આવી સ્થિતિ એક ખેડૂત હતા તો પણ એને આવી મેળવી. પછી જે આંબા ગામ રહેવા ગયા, બહુ એના ચરિત્રો બહુ જ સારા, બહુ જ ઉચ્ચ લેવલના ચરિત્રો દેવસી ભગતના છે. પણ હું એ કહેવા માગુ છું કે આપણે મુમુક્ષુઓ છીએ, આપણું મન ગમે ત્યાં અટકતું હોય, પણ શ્રીજી મહારાજ એક મનુષ્ય આકારે સાધકની કક્ષાએ જઈને કહે છે બે વાતમાં અમારું મન અટકે છે ને બે વાત અમને ગમે છે, એમાંની એક વાત તેજનો અધો ઉર્ધ્વ પ્રમાણે રહિત એક તેજનો સમૂહ છે, એના મધ્યે એક સિંહાસન છે, એની ઉપર એક સ્વરૂપ બિરાજમાન છે, સ્વયં શ્રીજી મહારાજ છે. મહારાજ કે અમારું મન ત્યાં અટકે છે. કહેતા આ જે તેજને વિશે મૂર્તિ છે, જે અક્ષરધામ, એ તેજ એ અક્ષરધામ છે અને સિંહાસનમાં બેઠેલી મૂર્તિ એ ભગવાન શ્રીહરિ સ્વયં છે, એનાથી શ્રેષ્ઠ બીજું કંઈ છે જ નહીં, એનાથી શ્રેષ્ઠ નથી. એટલે મહારાજ કે મારું મન લાસ્ટ પોઈન્ટ પર અટક્યું છે, એટલે તમે પણ અહીં જ અટકાવજો, આની નીચે તમારા મનને ક્યાંય અટકાવતા નહીં. તેજને વિશે મૂર્તિ ધારવામાં મનને લગાડજો, ત્યાં જ સ્થિર કરજો,
ત્યાં જ ચોંટાડજો, એને જ પામજો, આવું મહારાજનો એ અભિપ્રાય છે. હજુ પણ મહારાજનું મન કોઈક બીજી જગ્યાએ પણ અટકે છે, સ્થિર થાય છે, ચોંટે છે, એ વાત કઈ છે? સાધક માટેની જ બે વાત છે. હવેની જે વાત આવે છે એ વાત પણ એટલી જ અગત્યની છે કે મહારાજનું મન આ બીજી વાતમાં પણ કેમ અટકે છે. જેમ આ વાતમાં અટક્યું, એમ જેમ આને શ્રીજી મહારાજે શ્રેષ્ઠ દરજ્જો આપ્યો છે, એમ શ્રીજી મહારાજે બીજી કઈ એવી વાત છે કે જે આને સમકક્ષ હશે કે મહારાજે કીધું અમારું મન ત્યાં પણ અટકે છે, એ વાતને આપણે ફરી વખતની સભામાં સમજીશું. અહીંયા આગળ આજે આપણે આ એક વાતને મહારાજનું મન અટકે છે ત્યાં સમજ્યા છીએ. ગળાંત્યનું ત્રીસું વચનામૃત અધૂરું છે. હરિકૃષ્ણ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર વાસુદેવમ હરે માધવમ કેશવમ કામ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે હરિકૃષ્ણ મહારાજ.